હાલો, મારો અવાજ આપના સુધી પહોંચી રહ્યો છે? નમસ્કાર મિત્રો. ભારતીય વાયુ સેના એટલે કે ઇન્ડિયન ફોર્સની અંદર અગ્નિવાયુની ભરતી તાજેતરમાં બહાર પડી છે. તો આ અગ્નિવાયુની જે ભરતી છે એમના વિશે માહિતી અને માર્ગદર્શન આપતા આ વેબિનારનું આયોજન થયું છે. હું ચિરાગ દવે, કરિયર કાઉન્સેલર, જિલ્લા રોજગાર વિનિમય કચેરી પોરબંદર. મિત્રો, અત્રે આપણે જે ભારતીય વાયુસેના છે એની અંદર જે અગ્નિવાયુની ભરતી છે એની તમામ માહિતી મેળવશું. માહિતી આપતા પહેલા આપણે જણાવી દઉં કે આ જે તમામ માહિતી છે એ ભારતીય વાયુસેના ઓફિશિયલ્સ દ્વારા અમને મળેલી છે. આ અહીંયા વેબિનારમાં જે કંઈ પણ માહિતી આપવામાં આવે એ એના ઉપર જ આધારિત છે. કાંઈ પણ વસ્તુ કે જે અહીં આપવા માહિતી અને ભારતીય વાયુસેનાના ઓફિશિયલ વેબસાઇટ્સ કે નોટિફિકેશન્સની અંદર આપવામાં આવે એમાં કાંઈ પણ વિસંગતતા જણાય તો ભારતીય વાયુસેનાની જે ઓફિશિયલ નોટિફિકેશન છે, ઓફિશિયલ વેબસાઇટ છે, એનો જે નિર્ણય છે એ અંતિમ રાખવામાં આવશે. તો આપણે શરૂઆત કરીએ. ભારતીય વાયુસેના તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. પહેલી લાઈન છે, ઇન્વાઇટ online applications from unmarried male and female candidates for selection test for Agni Vayu intake 010225 under અગ્નિપથ સ્કીમ. અગ્નિપથ સ્કીમની અંદર વાયુસેના દ્વારા અનમેરિડ એટલે કે અવિવાહિત સ્ત્રી ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર બંને માટે આ ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન ડેટ 17મી જાન્યુઆરી 2024 થી 16 ફેબ્રુઆરી 2024. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે આપણે 17 જાન્યુઆરીથી માંડી અને 6 ફેબ્રુઆરી સુધી રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અત્યારે પણ એમનું રજિસ્ટ્રેશન શરૂ જ છે. ઓનલાઈન એક્ઝામ ડેટ્સ 15 માર્ચ 2024 એન્ડ ઓનવર્ડ્સ. એટલે કે ઓનલાઈન એક્ઝામ છે એ 17 માર્ચ પછી એટલે કે જ્યારે ફોર્મ ભરવાનું શરૂ થયું 17 જાન્યુઆરી એ પછીના 2 મહિના પછી આ જે ભરતી માટેની પરીક્ષાઓ છે એમની પ્રક્રિયાઓ છે શરૂ થઈ શકે. આ ભરતીનો કોડ છે અગ્નિવાયુ ઇનટેક 01/2015. કોટેશન છે, સિલેક્શન ઇન ધ Indian Army Force is the fair and transparent and merit only. At the no stage, any bribe is required to be paid to anyone's selection of recruitment. In Indian Air Force, candidates should not fall prey to unscrupulous persons posing as a recruitment selections and agent. એટલે કે ટૂંકમાં હું આપને જણાવી દઉં કે શું કહેવા માંગે છે. આજે આખી ભરતી પ્રક્રિયા છે એ સ્પષ્ટ અને પૂર્ણપણે પારદર્શક છે અને મેરિટ બેઝ ઉપર પણ છે. આ ભરતી માટે કોઈ પણ વચેટિયાઓની કે કોઈ પણ પ્રકારના દલાલની જરૂરિયાત રહેતી નથી. આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, ઓનલાઈન આપણા એડમિટ કાર્ડ નીકળશે, પછી એ રીતની પરીક્ષાઓ શેડ્યુલ થશે અને જે કે અપડેટ છે તમને ઓનલાઈન જે ઓફિશિયલ ભારતીય વાયુસેનાની વેબસાઇટ છે એની દ્વારા જ મળશે. એટલે એના માટે કોઈ વચેટિયાઓ કે કોઈ એજન્ટ્સની જરૂરિયાત છે નહીં. બરાબર છે. અને એવું કોઈ કહે કે આની અંદર અમે આપને કરાવી આપશું, એવું કોઈ વચેટિયાઓ મળે તો પણ તમારે એમનો વિશ્વાસ કરવો નહીં. આ એને કોટેશન આપણને આપ્યું છે.
હવે આખી જે ઓફિશિયલ વેબસાઇટ છે આપણે શરૂ કરશું. Crucial to new HR methodology is included the Agni Vayu under the Agnipath scheme, aimed to provide an opportunity to nation's youth to experience a military way of the life and period of 4 years. આ આખી જે ભરતી છે એ અગ્નિપથ સ્કીમની અંતર્ગત કરવામાં આવી છે, જેની અંદર અગ્નિવાયુ કેટેગરીની અંદર આ ભરતી છે. 4 વર્ષ માટેના પીરિયડમાં 4 વર્ષના પીરિયડ માટે આખી ભરતી કરવામાં આવેલી છે. The Indian Air Force invite the online applications from unmarried Indian male and female candidates for selection test from 17th March 2024 onwards on join Indian Air Force as the Agni Vayu. એટલે કે ઓનલાઈન એપ્લિકેશન મગાવવામાં આવે છે કોના પાસેથી? અનમેરિડ જે મેલ એન્ડ ફિમેલ કેન્ડિડેટ્સ છે એમની પાસેથી આ મગાવવામાં આવે છે. બરાબર. 17 માર્ચ 2024 આ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. ધ નંબર ઓફ એમ્પ્લોયબિલિટી ઓફ ફિમેલ કેન્ડિડેટ્સ વિલ બી ડિસાઇડેડ એઝ પર સર્વિસ રિક્વાયરમેન્ટ. કેટલા મહિલા ઉમેદવારોને આની અંદર રોજગારી આપવામાં આવશે, એ નિમણૂક આપવામાં આવશે, એ જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે એ ડિસિઝન લેવામાં આવશે. The selection test is not for selection as a commandant officer, pilots, navigators and airmen. આ જે કાંઈ પણ ભરતી પ્રક્રિયા છે એ કમિશન ઓફિસર્સ કે પાયલટ્સ કે નેવિગેટર્સ કે એરમેનની નથી. અગ્નિવાયુ એક આખી અલગ કેટેગરી છે જે તાજેતરમાં જ સરકારશ્રી દ્વારા ઊભી કરવામાં આવી છે. એની અંદર આપની ભરતી થશે. આ જે જગ્યા છે એ અગ્નિપથ સ્કીમની અંતર્ગત ઊભી કરવામાં આવી છે. Application is required to be filled only online by a candidate and detailed instruction to fill up the same are available in https://agnivayu.cdac.in. આ જે વેબસાઇટ છે મિત્રો એ તમારા માટે ખૂબ અગત્યની છે. એ બ્લુ અક્ષરમાં તમે જોઈ શકો છો. આ વેબસાઇટની અંદર જ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. આ વેબસાઇટની અંદર જે કંઈ પણ તમને ઇન્સ્ટ્રક્શન આપેલા છે એ ઇન્સ્ટ્રક્શન પ્રમાણે ફોર્મ ભરવાનું છે. તમારા જે કંઈ પણ આખી ભરતીની પ્રોસેસ છે એ આ વેબસાઇટના માધ્યમથી થશે. એટલે ઓનલાઈન કોઈ પણ સોશિયલ મીડિયા દ્વારા અથવા ઓનલાઈન કોઈ પણ જગ્યાએ કાંઈ પણ તમને અગ્નિવાયુ વિશે માહિતી જાણવા મળે તો એકવાર એ માહિતીની ખરાઈ આ વેબસાઇટ સાથે કરી લેવી. કારણ કે ઇન્ડિયન એરફોર્સ સ્પષ્ટ કહે છે કે agnipathvayu.cdac.in આ વેબસાઇટ ઉપર જ છે બધું ઓફિશિયલ જાહેર કરવામાં આવે છે. This examination is valid for Agnivayu intake 01/2015 એટલે કે 2025. એટલે કે આનો એ કહેવા માંગે છે કે આ ભરતી છે એ માત્ર આ વખતે 2025ની જે ભરતી છે એના માટે લાગુ પડશે. એના પછીની જે કાંઈ ભરતીઓ બહાર પાડવાની છે એના માટેથી અલગ પ્રક્રિયા કરવાની રહેશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન સેલ commons at 11 hours on 17 July 24 and it will close to 23 hours on 6 February. બરાબર. એટલે કે 17 ફેબ્રુઆરીએ શરૂ થશે અને 6 ફેબ્રુઆરીએ સાંજે 11 વાગે આ બંધ થઈ જશે. બરાબર. એટલું આપણે સમજવાનું છે. અને આ વેબસાઇટ ઉપર જ ફોર્મ ભરવાનું છે. કઈ? અગ્નિપથ વાયુ cdac.in પર. Candidates are advised to register the earliest opportunity to note registration date will be accommodated. એટલે કે કેન્ડિડેટને એડવાઇસ આપવામાં આવે છે કે છેલ્લી જે તારીખ છે એ છે 6 ફેબ્રુઆરી. તો 6 ફેબ્રુઆરીની રાહ આપણે જોવાની નથી.
છેલ્લે કાંઈ પણ મુશ્કેલીઓ આવે, સર્વર ડાઉન હોય કે કાંઈ પણ ડોક્યુમેન્ટ્સની કાંઈ પણ તકલીફ હોય, કાંઈ પણ તકલીફ આવી શકે છે. એટલે બને ત્યાં સુધી વહેલામાં વહેલી તકે આ ઓનલાઈન ફોર્મ છે તમારે સબમિટ કરી દેવાના છે. બરાબર છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? તો એજ, કોણ ભરી શકે, કયા ઉંમરના વ્યક્તિ છે આ ફોર્મ ભરી શકશે? તો જે કેન્ડિડેટ્સ ઓફ બોર્ન બિટવીન 2nd January 2004 to 2nd July 2007, એટલે કે 2 જાન્યુઆરી 2024 થી લઈ અને 2 જુલાઈ 2007, આ 2 તારીખો સહિતની એની વચ્ચે જન્મ થયો હોય એવા કેન્ડિડેટ્સ છે આની અંદર ફોર્મ ભરી શકશે. હજી એકવાર રિપીટ કરી દઉં છું. 2 જાન્યુઆરી 2024 થી 2 જાન્યુઆરી 2004 થી 2 જુલાઈ 2007 સુધી જે જન્મેલા વ્યક્તિઓ છે એ આ ફોર્મ ભરવા માટે એલિજિબલ છે. In case of candidate clears the all stages of selection process, then the upper age limit on the date of enrollment should be 21 years. કેન્ડિડેટ છે એ બધા જ એમના સિલેક્શન પ્રોસેસ પાર કરી લે અને ત્યારે એમની અપર એજ લિમિટ છે એ 21 વર્ષની ગણાશે. Marital status and pregnancy. Only unmarried candidates, male and female, will be eligible for enroll as a Agni Vayu, and they shall undertake not to the marry during the defined engagement period of 4 years. કોઈ પણ સ્ત્રી ઉમેદવાર કે પુરુષ ઉમેદવાર છે અનમેરિડ હોવા જોઈએ, અવિવાહિત હોવા જોઈએ અને પોતાના સર્વિસના 4 વર્ષના ગાળા દરમિયાન તેઓને લગ્ન કરવાની પરવાનગી મળશે નહીં. Keeping in view that limited period of engagement of Agni Vayu is inclusive of training, skill development activities, practical as well as formative assessment, and the organizational requirement of the continued service of Agni Vayu during the engagement period, no longer absence of Agni Vayu during the engagement period will be advisory effect on the optional the efficiency of the Indian Air Force. બરાબર છે. જે કાંઈ પણ ઇન્ડિયન એરફોર્સ દ્વારા એમના 4 વર્ષના ગાળા દરમિયાન જે કંઈ પણ તાલીમ કે અથવા કોઈ પણ પ્રક્રિયાઓ છે એ હાથ ધરવામાં આવેલી હોય એ પ્રક્રિયાઓની અંદર એમને જે કામ સોંપે એ પ્રમાણે કરવાનું રહેશે. બરાબર. એની અંદર કોઈ પણ પ્રકારની છૂટ એની અંદર આપવામાં આવશે નહીં. અગ્નિવાયુ who marry during the said period shall discharge from the service. 4 વર્ષના સમયગાળા દરમિયાન જે લગ્ન કરશે એમને સર્વિસમાંથી ડિસ્ચાર્જ એટલે કે દૂર કરવામાં આવશે, નિમણૂક રદ કરવામાં આવશે. ફર્ધર only unmarried Agnivayu will be eligible for selection as a regular cadre as a airman. આપણે જાણીએ છીએ કે 4 વર્ષની સર્વિસ બાર અમુક ચુનિંદા લોકોને એરમેનની કેડર આપવામાં આવે છે. ત્યારે જે અનમેરિડ હશે એ જ એરમેન તરીકે સિલેક્ટ થવા માટે પસંદગી પામવા માટે ઉમેદવારી નોંધાવી શકશે. ફિમેલ કેન્ડિડેટ્સ additionally shall be required to undertake not to get pregnant during the engagement period of the 4 year. 4 વર્ષના ગાળા દરમિયાન ફિમેલ છે એ પ્રેગ્નન્સી ધારણ કરી શકશે નોટ ટુ બી ગેટ ધ પ્રેગ્નન્ટ ડ્યુરિંગ ધીસ ધીસ પીરિયડ ઓફ ધ સિલેક્શન. બરાબર છે. એટલે આ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. સચ એઝ અ વુમન અગ્નિવાયુ ઇઝ ધ become a low medical category due to the pregnancy shall be liable to discharge from the service. બરાબર. એટલે આ રીતે કોઈ જો જોવા મળશે તો એમને સર્વિસમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવશે. પ્રેગ્નન્સી will
Debor the woman Agni Vayu for the selection into the regular cadre. At the time the enrollment, candidates shall require to sign a voluntary undertaking accepting above conditions. બરાબર, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે એક તો અનમેરિડ અને બીજું પ્રેગ્નન્સી. બરાબર, મેરેજ ના થયેલા હોવા જોઈએ અને પ્રેગ્નન્સી ના હોવી જોઈએ આ 4 વર્ષ દરમિયાન. એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો સાયન્સ સબ્જેક્ટ વાળા માટે છે. પેલું એ છે સાયન્સ સબ્જેક્ટ વાળા માટે છે. Candidate should have passed the intermediate 10 plus 2 equivalent examination with mathematics, physics and English. ગણિત, ફિઝિક્સ એટલે ભૌતિકશાસ્ત્ર, મેથેમેટિક્સ એટલે ગણિત અને ઇંગ્લિશ એટલે અંગ્રેજી. એટલે આ 4 ભાષાની અંદર ઇન્ટરમીડિયેટ 10+2 એટલે 12 ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. રેકોગ્નાઇઝેશન સેન્ટ્રલ દ્વારા 15 માર્ક 50% છે એ એગ્રીગેટેડ બધા સબ્જેક્ટના ટોટલ થઈને 50%થી વધુ હોવા જોઈએ અને 50% માર્કથી વધુ ઇંગ્લિશની અંદર હોવા જોઈએ, ખાસ જરૂરી છે. અથવા પાસ ધ 3 year ડિપ્લોમા કોર્સ ઓફ એન્જિનિયરિંગ, 3 વર્ષનો એન્જિનિયરિંગ ડિપ્લોમા કોર્સ જો પાસ કરેલો હોય, પણ કયા ટ્રેડમાં? મેકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ, ઓટોમોબાઈલ, કોમ્પ્યુટર સાયન્સ, ઇન્સ્ટ્રુમેશન ટેકનોલોજી, ઇન્ફોર્મેશન ટેકનોલોજી. બરાબર, આટલા ટ્રેડની અંદર જો તેઓએ ડિપ્લોમાનો કોર્સ પાસ કરેલો હોય અને બધામાં 50% માર્ક હોવા જોઈએ બધા વિષયોમાં થઈને, અને 50% માર્ક છે અંગ્રેજી વિષયમાં હોય, તો તેઓએ તેઓ લોકો છે આ ભરવા માટે, ફોર્મ ભરવા માટે એલિજિબલ છે. પછી એ જ રીતે બી ગ્રુપ છે, એ સાયન્સ સિવાયના વિષયો ધરાવતા લોકો માટે છે. તો પાસ ધ ઇન્ટરમીડિયેટ 10+2 equivalent examination in any stream subject for educational board in recognization university by central, state and union territory with minimum 15% in aggregated and 15% in mark in English. ટૂંકમાં 12 પાસ, ઇન શોર્ટ આપણે કહીએ તો 12 પાસ હોવું જોઈએ અધર દેન સાયન્સ સબ્જેક્ટમાં. એમાં પણ એ જ શરત લાગુ પડશે. ઓલ ઓવર આપણું જે રિઝલ્ટ છે એ 50%નું હોવું જોઈએ અને અંગ્રેજીમાં પણ 50%થી વધારે માર્ક્સ હોવા જોઈએ. અથવા પાસ 2 year વોકેશનલ કોર્સ ફ્રોમ એજ્યુકેશન બોર્ડ recognition by center and state and union territory, minimum 15 mark in aggregate and minimum 15 mark in English. કોઈ વોકેશનલ કોર્સ કર્યો હોય, બરાબર છે, એ પણ માન્ય યુનિવર્સિટી દ્વારા અથવા માન્ય બોર્ડ દ્વારા કોઈ વોકેશનલ કોર્સ કરેલો હોય તો પણ 50% માર્ક એગ્રીગેટ હોય અને 50% માર્ક ઇંગ્લિશની અંદર હોય તો એની અંદર આ ફોર્મ ભરવા માટે અવેલેબલ છે, એપ્લિકેબલ છે. Candidates eligible for science subject examination is also eligible for other than science subject. It would be given an option of appearing the both science subject and other than science subject examination in one sitting while filling the online form registration. જે સાયન્સ સબ્જેક્ટના જે લોકો છે, બરાબર, ફોર્મ ભરે છે, એમને સાયન્સ સબ્જેક્ટ અથવા અધર દેન સાયન્સ સબ્જેક્ટ એટલે કે સાયન્સ સિવાયના વિષયોની જે કંઈ પણ કેડર છે એ બંનેમાં ફોર્મ ભરવા માટે છૂટ આપવામાં આવે છે. એકમાં ફોર્મ ભરવું તો કેમાં ભરવું, અને એક સાથે બંનેમાં ભરવું છે તો બંનેમાં પણ એ ભરી શકે છે, બરાબર છે. પણ જ્યારે એ ઓનલાઈન ફોર્મ ભરે ત્યારે એમને સિલેક્શન કરવાનું હોય છે. ઓનલાઈન રજીસ્ટ્રેશન જ્યારે કરે ત્યારે એમને સિલેક્ટ કરવાનું છે કે એને સાયન્સ કેડરમાં ભરવું છે, નોન સાયન્સ કેડરમાં ભરવું છે કે બંને કેડરમાં એક સાથે ભરવું છે, બરાબર. તો આ એક વસ્તુ એ ધ્યાનમાં રાખવા જેવી છે. નોટ 2 છે કે એજ્યુકેશન બેઝ રિકોગ્નાઇઝેશન education boards as recognized by central, state and union territories on date of registration shall be only considered. એટલે કે જે માન્ય છે કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા કે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એના દ્વારા, કે માન્ય એજ્યુકેશન બોર્ડ છે એના દ્વારા પાસ કરાયેલ ઉમેદવારોને જ આની અંદર મળશે. એક્સ્ટ્રા arrange the percentage mark before the demical as a written mark sheet of the 10+2 intermediate equivalent
examination and 3-year diploma course and 2-year vocational course are calculated as for concerned education board and polytechnical institute shall only be considered. Example, for 99, so for 49.99 percentage would be taken as a 49 percentage, not as a rounded off as a 15. ટૂંકમાં તમને સમજાવી દઉં, જો તમને 99.99% સોરી 49.99% આપવામાં આવ્યા છે તો એમને 49% ગણવામાં આવશે. રાઉન્ડ ફિગર તરીકે 50% ગણવામાં આવશે નહીં. જે યુનિવર્સિટી દ્વારા, બોર્ડ દ્વારા કે પોલિટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે માન્ય કરવામાં આવેલ છે એ જ અહીંયા લાગુ પડશે. ધ મેન્ડેટરી મેડિકલ સ્ટાન્ડર્ડ. મેડિકલ સ્ટાન્ડર્ડ કેવું હોવું જોઈએ? હાઇટ. ફિમેલ મેલ કેન્ડિડેટ માટે હાઇટ છે એ 152.5 સેન્ટીમીટર હોવી જોઈએ અને ફિમેલ કેન્ડિડેટ માટે 152 સેન્ટીમીટર હોવી જોઈએ. ફોર ધ કેન્ડિડેટ નોર્થ ઇસ્ટના કેન્ડિડેટ માટે છે અને હિલી કેન્ડિડેટ માટે પણ થોડીક એને રિલેક્સેશન મળે છે, પણ એ રિલેક્સેશનની ચર્ચા આપણે અહીંયા નથી કરતા કારણ કે આપણે પોરબંદરમાં એવા કોઈ હિલી એરિયાની અંદર રહેતા લોકો હોતા નથી, બરાબર છે, એટલે આપણે એમની ચર્ચા નથી કરતા, પરંતુ એને થોડી ઘણી છૂટછાટ મળે છે. વેઇટ પ્રોપોરેટ ટુ ધ હાઇટ ઓફ ધ એજ. ઉંમર અને ઊંચાઈ એના સંદર્ભમાં પ્રોપર જે લિમિટ હોવી જોઈએ વેઇટની, એટલો વેઇટ હોવો જોઈએ. ચેસ્ટ, છાતી. ફોર મેલ કેન્ડિડેટ માટે ફૂલાવ્યા વગરની છાતી 77 સેન્ટીમીટર હોવી જોઈએ અને ફૂલાવ્યા પછી 5 સેન્ટીમીટર વધવી જોઈએ, બરાબર, એટલે 77 થી 82 અને એ જ રીતે હોય છે. ફિમેલ કેન્ડિડેટ માટે પણ પ્રોપરેટ એની માપ હોવો જોઈએ ચેસ્ટનો અને 5 સેન્ટીમીટર છે એ ફૂલાવ્યા પહેલાની અને ફૂલાવ્યા વગરની, બરાબર છે, એ 5 સેન્ટીમીટરનો અંતર હોવો જોઈએ. હિયરિંગ એટલે કે સાંભળવાની ક્ષમતા. કેન્ડિડેટ શુડ બી નોર્મલ હિયરિંગ. એક્ઝામ્પલ, એબલ ટુ hear a first whisper from the distance of 6 meter by each ear separately. ખૂબ સારી એવી શ્રવણ શક્તિ હોવી જોઈએ. દાખલા તરીકે કોઈ જોરથી શ્વાસ લે તો 60 મીટર દૂરથી એ બંને કાનેથી સાંભળી શકતો હોવો જોઈએ. ડેન્ટલ કન્ડિશન એટલે કે દાંતની પરિસ્થિતિ કે શુડ બી હેલ્ધી જમ્પ્સ એન્ડ ગુડ સેટ ઓફ ધ ટીથ મિનિમમ 14 ડેન્ટલ પોઈન્ટ્સ. હેલ્ધી જમ્પ્સ એટલે કે પેઢા મજબૂત હોવા જોઈએ અને દાંત પણ ખૂબ સારી રીતે વેલ હેલ્ધી કન્ડિશનની અંદર હોવા જોઈએ અને ઓછામાં ઓછા 14 ડેન્ટલ પોઈન્ટ હોવા જોઈએ. વિઝ્યુઅલ સ્ટાન્ડર્ડ છે દેખાવ માટેના, બરાબર છે, એ આખી મેડિકલ ભાષાની અંદર છે. ટૂંકમાં ખૂબ સારી એવી આંખની જોવાની પણ કન્ડિશન સારી એવી હોવી જોઈએ. આપણે આ સ્ક્રીન ઉપર જોઈ શકીએ. જ્યારે આપણે ડૉક્ટર પાસે રિપોર્ટ કરાવીએ આંખનો ત્યારે તમને ખ્યાલ આવશે કે અહીંયા જે કંઈ પણ માપદંડ આપવામાં આવેલા છે એમાં ફિટ બેસે છે કે નહીં, બરાબર છે. કોર્નિયલ કોઈ સર્જરી કરાવી હોય તો એ એપ્લિકેબલ અહીંયા નથી, એક્સેપ્ટેબલ નથી, એ ભરતી પ્રક્રિયામાં ભાગ ન લઈ શકે. કેન્ડિડેટ શુડ બ્રિંગ અ પ્રિસ્ક્રિપ્શન એન્ડ spectacles of concerned vision is being used. The latest prescription should be certain deployed and measurement. The optometrical and register number, stamp, signatures and date of prescription should be within a month of period of appropriating the medical examination. એટલે કે પરીક્ષાનો તમારો 1 મહિનાનો સમય જ્યારે બાકી હોય મેડિકલ એક્ઝામિનેશનનો, એ પહેલા તમે જે કોઈ ચશ્મા પહેરતા હોય તે અને જે કંઈ પણ ઓપ્ટોમોલોજિસ્ટ, અહીંયા જે શબ્દ આપવામાં આવ્યો છે ઓપ્ટોમોલોજિસ્ટ દ્વારા તમને જે કંઈ પણ પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવેલું છે એ પ્રિસ્ક્રિપ્શનને ધ્યાનમાં રાખી અને
ધ્યાનમાં રાખી અને સોરી તમારી સાથે તે કેરી કરવાનું રહેશે, બરાબર, લેવાનું રહેશે. જનરલ હેલ્થ. Candidate should be normal autonomy without a loss of appendage, એટલે કે પરિશિષ્ટમાં બતાવ્યા પ્રમાણે ખૂબ જ એની જે શરીરનું બંધારણ છે નોર્મલ હોવું જોઈએ, ખૂબ સારી એવી હેલ્ધી કન્ડિશન હોવી જોઈએ. He or she should be free from any active or latent and actual chronic and medical or surgical disability or કોમ્યુનેબલ ડિસીઝ, એટલે કે શરીરના કોઈ પણ ભાગની અંદર કોઈ પણ પ્રકારની ખામી ખોડખાપણ કે હોવી જોઈએ નહીં, અને એમને કોઈ પણ પ્રકારની સર્જિકલ ડિસેબિલિટી અથવા કોમ્યુનિકેબલ ડિસીઝ એટલે કે ચેપી રોગો એમને હોવા જોઈએ નહીં. ઇન્ફેક્શન્સ એન્ડ સ્કિન એલિમેન્ટ્સ ઓફ કેન્ડિડેટ shall be physical and mentally fit to perform a duty in any part of world and any climate and terrain, એટલે કે કેન્ડિડેટ છે એ દુનિયાના કોઈ પણ ખૂણામાં, દુનિયાના કોઈ પણ વાતાવરણમાં કે કોઈ પણ ભૂપ્રદેશમાં, પહાડોમાં કે મેદાન વિસ્તારોમાં કે રેતીલા રણમાં કે પછી બરફ આચ્છાદિત વિસ્તાર, કોઈ પણ પ્રકારનું ટેરિન હોય, કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારનો ભૂભાગ હોય એની અંદર કામ કરવા માટે સક્ષમ હોવો જોઈએ. Gynecological examination for women candidate. In the examinations covers the અહીંયા મિત્રો જે ગાયનોકોલી એક્ઝામિનેશન આવ્યું છે એ ફિમેલ કેન્ડિડેટ્સ માટે છે. એ ગાયનેક દ્વારા એમના શરીરની પૂરેપૂરી તપાસ કરવામાં આવશે, બરાબર છે, અને એ તપાસ દ્વારા તેમની જે શારીરિક હેલ્થ છે, બરાબર છે, એ પ્રમાણે એમની નિમણૂક છે એ એલિજિબિલિટી છે એ જોવામાં આવશે. The any candidate found have premonderant characteristic and opposite the gender as a advised by external physical examination, it will be rejected unfit. On candidate having unargued gender resistment surgery will be declared unfit, બરાબર છે, એ વસ્તુ અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે. Pregnancy for female candidates. Any candidates found pregnant shall be disqualified for her candidature will be rejected. કોઈ પણ સ્ત્રી છે એ પ્રેગ્નન્સ માલુમ પડશે તો તેમને રિજેક્ટ કરી દેવામાં આવશે. The detail of medical standard are available on CABC વેબ પોર્ટલ. આ વેબ પોર્ટલ ઉપર જેટલા પણ મેડિકલ સ્ટાન્ડર્ડ છે એના વિશેની માહિતી છે તમને અહીંયાથી મળી જશે. નવમો ટોપિક છે the consumption of narcotic drugs and psychotropic substance, એટલે કે NDPS. Consume of narcotic drugs and psychotropic substance are banned under the NDPS Act 1985 shall be rejected criteria and selection into the IAF. ઇન્ડિયન એરફોર્સની અંદર કોઈ પણ પ્રકારના ડ્રગ્સ કે એવા સાયકોટ્રોફિક સબસ્ટેન્સ તમે સાથે પકડાશો, એનું કન્ઝમ્પશન કરતા પકડાશો અથવા તમે સાથે લઈને પકડાશો, બરાબર છે, તો પણ તમને એ આખી પ્રક્રિયામાંથી રિજેક્ટ કરવામાં આવશે. અગ્નિવાયુ ફાઉન્ડ આઈધર ઇન possessions or storing or distributing or consuming such a drug substance after enrolling shall be
liable for disciplinary action including the dismantle from the AIF. આખા સમય પોતાના જે સર્વિસના સમયગાળા દરમિયાન આ પ્રકારના ડ્રગ્સનો સ્ટોર કરતા, સાથે રાખતા, ક્યાંય વેચતા કે એનું કન્ઝ્યુમ કરતા કે ખાતા પીતા પકડાશો તો તમને ઇન્ડિયન એરફોર્સમાંથી ડિસમેન્ટલ કરવામાં આવશે. ઝીરો ટોલરન્સ પોલિસી ઇઝ ટુ આલ્કોહોલિઝમ એન્ડ સબસ્ટેન્સ એબ્યુઝ ઇઝ ફોલોડ બાય AIF. આલ્કોહોલ અને આવા સબસ્ટેન્સ એબ્યુઝ એટલે કે નશાકારક જે પદાર્થો છે એના સામે ઝીરો ટોલરન્સ પોલિસી એટલે કે કોઈ પણ માફી આની અંદર આપવામાં આવતી નથી કે ભાઈ તમે એકવાર પકડાયા એટલે હવે તમને એકવાર વોર્નિંગ આપીને છોડી દેવામાં આવે અને બીજી વાર પકડાશો તો તમે પગલાં લેવામાં આવશે. એવી કોઈ પોલિસી નથી, સીધા ડિસ્મેન્સલની પોલિસી છે. એટલે ઝીરો ટોલરન્સ પોલિસી છે આ AIF અજમાવે છે. બોડી ટેટુ. The permanent tattoo are not permitted. However, tattoos only on the inner face of forearm, inside the elbow, to the wrist, and back of the dorsal part of the hand and reverse side of the palm, and the tribal tattoo, which are as per the uh, customs and traditional of the tribe, may be considered. કોઈ પણ પ્રકારનું પરમેનન્ટ બોડી ટેટુ છે એ પરમિટેડ નથી, એ સ્વીકારવામાં આવશે નહીં. પણ જો કોણીથી નીચે હાથના અંદરના ભાગમાં હોય અથવા હથેળીથી વિરુદ્ધ પાછળના ભાગમાં હોય અથવા કોઈ ટ્રેડિશનલી કોઈ ટ્રાઇબ હોય એમને ટેટુ ચિતરાવવાના કે ચૂંદણા કરાવવાની પરંપરા હોય તો તેઓને આની અંદર છૂટછાટ આપવામાં આવશે. ઓફેન્સિવ, obscene, indent and racist tattoos are prohibited regardless the location of the body. બરાબર છે. સિવાયના જે કોઈ પણ ઓફેન્સિવ ટેટુ છે એને પ્રોહિબિટેડ કરવામાં છે. However, the right is considered to the tattoo applicable in unacceptable with the wrist and the selection of center. Candidate will permanent body tattoo are submitted to the postcard size of photograph and close up with decent view with the details of the size and type of the tattoo during the second phase of testing. જ્યારે ટેસ્ટિંગનો બીજો ફેઝ શરૂ થાય એ પહેલા કેન્ડિડેટે છે પરમાનન્ટ ટેટુના બે પોસ્ટકાર્ડ સાઇઝના જે ફોટોગ્રાફ્સ છે એક નજીકથી ને એક દૂરથી પાડી અને એ જમા કરાવવાના રહેશે. સિખ કેન્ડિડેટ માટે છે whose religion has prohibited the cutting of hair or shaving of the face shall be permitted to grow and retain beard and mustache. Accordingly, those Sikh candidates are willing to retain the same as per laid down specifications or get their photographs with beard and મોસ્કેટ એટલે કે સિખ કેન્ડિડેટ છે એને મૂછ અને દાઢી રાખવાની છૂટ છે, બરાબર. પરંતુ એ સિખ કેન્ડિડેટ છે પોતાની મૂછ અને દાઢી સાથેનો ફોટોગ્રાફ્સ છે એમને જમા કરાવવાના રહેશે, એ ફરજિયાત છે. ટર્મ્સ એન્ડ કન્ડિશન છે અગ્નિવાયુ માટે. તો અગ્નિવાયુ will be enrolled in Indian Air Force under the Air Force Act 1915 for the period of 4 years. 4 વર્ષના ગાળા માટે આ અગ્નિવાયુની ભરતી છે. 4 વર્ષના ગાળા માટે એમને સેવાઓ આપવાની છે. અગ્નિવાયુ would form a distinct rank in the Indian Air Force, different from any other existing rank. અગ્નિવાયુ છે મેં અગાઉ પણ ચર્ચા થઈ ગઈ પ્રમાણે કે અગ્નિવાયુ છે એ પોતે જ પોતાનો અલગ રેન્ક છે, બીજા કોઈ હાલના એક્ઝિસ્ટિંગ રેન્ક્સ છે એની સાથે કોઈ એમનો સંબંધ નથી. The Indian Air Force has not obliged the retained અગ્નિવાયુ beyond the engagement period after 4 years. 4 વર્ષના અગ્નિવાયુના 4 વર્ષના જે ગાળા દરમિયાન ફરજ બજાવશે એ પછી કાયમી એનરોલમેન્ટ માટે કોઈ પણ અગ્નિવાયુ છે ઇન્ડિયન એરફોર્સ છે એ તમને કોઈ પણ પ્રકારની બાહેંધરી આપતી નથી. on
composition of completion of 4 years of service based on organization requirement policies prolonged by the Indian Air Force. Agni Vayu will be offered the opportunity to apply for enroll in regular cadre in the Indian Air Force Airmen. 4 વર્ષ પૂરા થયા પછી ઇન્ડિયન એરફોર્સની અંદર રેગ્યુલર જે કેડર છે એરમેનની એની અંદર એપ્લાય કરવા માટે એલિજિબલ થાય છે. This application will be considered in the centralized manner based objective criteria, including the performance during the 4 year of engagement period and up to 25 of the each specific bench of Agni Vayu will be enrolled in regular cadre of IAF. એટલે કે 25% સુધીની મર્યાદામાં 4 વર્ષ જે લોકો પૂરા કર્યા છે દરેક બેન્ચની અંદરથી 25%ના ક્રાઇટેરિયાની અંદર એના પરફોર્મન્સ બેઝ ઉપરથી અગ્નિવાયુને રેગ્યુલર એરમેનની જે કેડર છે એની અંદર સમાવેશ કરવામાં આવશે. અગ્નિવાયુ will not have any right to select for the future enrollment in Indian Air Force. Selection of Agnivayu for further enrollment, if any, it shall be decision of Indian government. બરાબર છે. ઇન્ડિયન ગવર્મેન્ટના ડિસિઝન પ્રમાણે અગ્નિવાયુ છે એ આગળ જતા ફર્ધર એટલે આગળ જતા એ કયા કેડરની અંદર સિલેક્ટ થાય છે નક્કી કરવામાં આવે છે. પછી છે એમ્પ્લોયબિલિટી. અગ્નિવાયુ is enrolled under the entry are eligible be assigned any duty and organization interest in declarations of the Indian Air Force. ઇન્ડિયન એરફોર્સ દ્વારા અગ્નિવાયુને જરૂરિયાત મુજબ જે કોઈ પણ કામગીરી સોંપવામાં આવે એને કામગીરી કરવાની રહેશે. ટ્રેનિંગની વિષય જોઈએ તો ઓન ધ બિંગ એનરોલ અગ્નિવાયુ વિલ impart the military training based on એરફોર્સ રિક્વાયરમેન્ટ. એરફોર્સની જે પ્રમાણેની રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે અગ્નિવાયુની છે એ ટ્રેનિંગ લેવામાં આવશે. લીવ grant for leave will be subject exercise of the Indian Air Force. The following leave is applicable for Agnivayu during their engagement period. અગ્નિવાયુ છે એ એના એન્ગેજમેન્ટ પીરિયડ દરમિયાન પોતાની લીવ રજાઓ ભોગવી શકશે. 1 વર્ષની અંદર એમને 30 રજાઓ મળશે. માંદગીની રજાઓ જે મેડિકલ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી બોર્ડ છે એ જે તમને નક્કી કરે એ પ્રમાણે તમને સિક લીવ એટલે કે માંદગીની રજા પણ મળશે. મેડિકલ એન્ડ CSD facilities further during the engagement period in the Indian Air Force Agnivayu will be entitled from the medical facilities and service of hospitality as well as CSD provision. CSD માં જે પ્રમાણે પ્રોવિઝન કરવામાં આવેલ છે એ રીતની મેડિકલ સર્વિસ એમને અગ્નિવાયુને મળશે. પે અલાઉન્સ એન્ડ બેનિફિટ. અગ્નિવાયુ એનરોલ under the scheme will be paid Agnivir package from 13,000 per month with the fixed early income. બરાબર છે. 30,000 રૂપિયા ફિક્સ 30,000 રૂપિયાથી શરૂઆત થાય છે એ એમને વેતન મળશે. ઇન એડિશનલ રિસ્ક એન્ડ હાર્ડશિપ એલાઉન્સ છે એ જો જરૂર હોય તો આપશે. ડ્રેસ એન્ડ ટ્રાવેલ એલાઉન્સ તમને આપશે. રાશન તમને આપશે. ક્લોથિંગ તમને આપશે. એકોમોડેશન એટલે રહેવાની સુવિધા આપશે. અને લીવ ટ્રાવેલ કન્સેશન એટલે LTC છે એ પણ એક્ઝિસ્ટિંગ જે રૂલ છે એને પ્રમાણે તમને આપવામાં આવશે. ટર્મિનલ બેનિફિટ્સ સેવા નિધિ પેકેજ. જ્યારે તમને ફરજ મોકૂફી આપવામાં આવશે અથવા ફરજ પર દૂર કરવામાં આવશે તમને બરાબર છે ત્યારે તમને સેવા નિધિ પેકેજ અંતર્ગત અગ્નિવાયુ કેડરના જે લોકો છે એમને મંથલી કન્ટ્રીબ્યુશનમાં જે કંઈ પણ રૂપિયા એકઠા થયા છે એ પ્રમાણેનું એમને પેકેજ આપવામાં આવશે. એની ચર્ચા આપણે આના પછીના પોઈન્ટમાં કરવાના છે.
પગાર કેટલો હશે? પહેલા વર્ષ માટે 30,000 પગાર છે, પરંતુ હાથમાં 21,000 રૂપિયા આવશે. બાકીના જે 9,000 રૂપિયા છે એ કન્ટ્રીબ્યુશન ટુ અગ્નિવીર કોર્પસ ફંડ ની અંદર જશે. 30% આ 9,000 રૂપિયા કપાશે અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા બીજા 9,000 રૂપિયા આ ફંડ ની અંદર નાખવામાં આવશે. આ ફંડ કયો છે એની આપણે ચર્ચા કરશું, બરાબર છે. એટલે 30,000 નો પગાર છે, 21,000 કપાશે. બીજા વર્ષે 33,000 નો પગાર છે, સોરી 30,000 નો પગાર છે, 21,000 રૂપિયા મળશે. બીજા વર્ષે 33,000 નો પગાર છે, એમાં ઇન હેન્ડ તમારે 23,000 આવશે, 23,100. ત્રીજા વર્ષે તમારો 36,500 પગાર છે અને ઇન હેન્ડ તમારે હાથમાં 25,550 રૂપિયા આવશે. ચોથા વર્ષમાં તમારો 40,000 પગાર હશે અને ઇન હેન્ડ 28,000 રૂપિયા આવશે. તો આ દર મહિને 30% ફંડ તમારું કપાય છે. પહેલા વર્ષે 9,000 કપાય છે, બીજા વર્ષે 9,900 કપાય છે, ત્રીજા વર્ષે 10,950 કપાય છે અને ચોથા વર્ષે 12,000 રૂપિયા કપાય છે. આ ફંડ કપાય છે એ કેવું છે, બરાબર છે. તો એ તમને અહીંયા સેવા નિધિ પેકેજ જાહેર કર્યું છે કે જ્યારે તમને સર્વિસ તમારી 4 વર્ષની પૂરી થાય ત્યારે એક સાથે એટલા રૂપિયા તમને આપી દેવામાં આવશે. આ જે કપાણા છે એ આપશે, પ્લસ જેટલા રૂપિયા કપાયા છે એટલા જ રૂપિયા ગવર્મેન્ટ છે એ તમને ફંડ તરીકે આપશે દર મહિને, બરાબર છે. એટલે એપ્રોક્સિમેટલી તમે હિસાબ કરો તો જ્યારે તમે 4 વર્ષ પછી તમારી જોબ પૂરી થાય ત્યારે તમારા પોતાના 5.2 લાખ રૂપિયા કપાણા હશે અને પ્લસ ગવર્મેન્ટ છે બીજા 5.2 લાખ રૂપિયા એમાં એડ કરી રહેશે. એમ ટોટલ 4 વર્ષ જ્યારે તમે પૂરા કરશો ત્યારે તમને સેવા નીતિ પેકેજ તરીકે 10.4 લાખ રૂપિયા તમને આપવામાં આવશે જો સિલેક્શન થયા અને 4 વર્ષ પૂરા કર્યા તો જ્યારે તમે લીવ કરો ત્યારે, બરાબર છે. તો આ એક ખૂબ સારી એવી યોજના છે. અગ્નિવાયુ વિલ બી રિક્વાયર્ડ ટુ Agnivayu will not be required to contribute any provident fund in Indian Air Force. કોઈ પ્રોવિડન્ટ ફંડની જોગવાઈ ઇન્ડિયન એરફોર્સમાં નથી. આ જે સ્પેશિયલ જે સેવાનિધિ પેકેજ છે એ દરમિયાન તમે જેટલા પૈસા દર 30%ની રકમ તમે તમારા પગારમાંથી કાપો છો અને પ્લસ સરકાર છે એટલા રૂપિયા બીજા નાખે છે. એટલે સેવાનિધિ પેકેજ દ્વારા જે 10.4 લાખ રૂપિયા છે એ તમને મળે છે. ઇન્ટરેસ્ટ સાથેની આ એમાઉન્ટ છે. Insurance, death and disability. Agnivayu will be provide a non-contributory the life insurance of cover of 14.8 lakh from the duration of the engagement period in Agnivayu in the Indian Air Force. એટલે કે તમને 48 લાખનું વીમા કવર તમને આપવામાં આવે છે. Agnivayu will not be governed by the provisions of content in the pension the regulations rules of Indian Air Force. For details, death and disability compositions, log on to the agnipathvayu.cdet on in. કેટલી ડિસેબિલિટી અને ડેથ માટે કેટલું કોમ્પોઝિશન તમને મળશે એમની જો તમારી માહિતી જોતી હોય તો આ જે અગ્નિપથ વાયુની ઓફિશિયલ વેબસાઇટ છે એના દ્વારા તમને મળી જશે. Agniveer skill certificate. At the end of engagement period, the detailed skill set of certificate will be provided to the Agnivayu, highlighting the skill and the level of competency and acquired by the personnel during the engagement period. 4 વર્ષ દરમિયાન તમને જે કંઈ પણ સિદ્ધિઓ મળી છે, જે કંઈ પણ કાર્ય તમે કર્યા છે એનું ડિટેલ સર્ટિફિકેટ છે એ તમને મળી જશે. Not entirety on ESM status. Not entitled and EMS certificate. Agnivayu enroll under the scheme will not be eligible for ex-serviceman status after their discharge from the service and completion the 4 year of engagement. એક સર્વિસમેન તરીકેનું બિરુદ છે અગ્નિવાયુને મળવા પાત્ર નથી. Agnivayu will not be permitted to appear in examination in commissions of Army, Navy and Air Force during the engagement period of the 4 year unless he or she applied for the said examination before he getting enrolled. કોઈ પણ પરીક્ષા માટે એપ્લાય કરી શકશે નહીં સિવાય કે જો પહેલાથી એમને મંજૂરી મેળવી લીધી હોય તો કરી શકશે, બાકી
કોઈ પણ પરીક્ષાની અંદર એ એનરોલ થઈ શકશે નહીં. રિલીઝ at the on request period of completion engagement period will be permissible Agnivayu. However, the exceptional case personal enroll as Agnivayu may be released and with the approval of a competent authority. બરાબર છે, એટલે કે તમને યોગ્ય ઓથોરિટી દ્વારા જ્યારે પણ જરૂર પડે ત્યારે રજા માગી લેવાની હશે, સિવાય તમારે છોડવાનું રહેશે નહીં. Sequence of examinations. એક્ઝામિનેશન પ્રોસેસ આખી આપણે જાણવાની છે. મોબાઈલ ફોન, સ્માર્ટ વોચ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ આર પ્રોહિબિટેડ એટ ટેસ્ટિંગ એરિયાસ. During phase 1 and phase 2, candidates are found possessions of the mobile phones and electronic device shall be durable of permanently. કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક ડિવાઇસ એટલે કે મોબાઈલ ફોન, સ્માર્ટ વોચ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે એ સાથે રાખી શકશે નહીં. 2 ફેઝની આ પરીક્ષા છે. એમાં પહેલા ફેઝનું છે ઓનલાઈન ટેસ્ટ. Eligible candidate will be sent the admit card in phase 1 of the testing their registered email ID between 14:8 to 72 hours of period of examination. Candidates are required to download the admit card and take the color printout and carry at the same examination center. The name and city date will be intimated in the candidates at an earlier date to enable them on the platform that moment. The provisional admit card can be also downloaded by candidate under the candidatal login in CASB web portal in agnipathvayu.cdec.in. All candidates are possessions on the provision admit card will be undertake the online test center and centers are discharged and enrolled. I want that admit card. On online test, it will be objective types questions and belongs English and Hindi except for the English paper. Candidates are bring the one blue or black pen and original Aadhaar card along them. Phase 1 testing detail on the same test are follows. ઓનલાઈન ટેસ્ટ છે આખી, આખું તમને હું શોર્ટની અંદર પેરેગ્રાફ તમને સમજાવી દઉં. ઓનલાઈન ટેસ્ટ લેવાના આવે છે અને 2 દિવસની અગાઉ, 2 દિવસ અગાઉ, 3 દિવસ અગાઉ એ રીતે તમને ઈમેલ આઈડી દ્વારા તમારે જે પરીક્ષાનું સ્થળ છે, પરીક્ષાનો સમય છે, એનું તમને માહિતી અને એડમિટ કાર્ડ તમને આપી દેવામાં આવશે. એ એડમિટ કાર્ડની કલર પ્રિન્ટ અને આધાર કાર્ડની પ્રિન્ટ સાથે રહી અને તમારે તમારી રીતે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરી અને એ જગ્યા ઉપર તમારે પહોંચવાનું રહેશે. આ પ્રોવિઝનલ જે એડમિટ કાર્ડ છે એ તમે જે ઇન્ડિયન એરફોર્સની ઓફિશિયલ વેબસાઇટ છે, જે agnipathvayu.cdec.in, આ વેબસાઇટ ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. અને જ્યારે પણ તમે જાઓ ત્યારે તમારે આ જે એડમિટ કાર્ડની પ્રિન્ટ છે સાથે જ રાખવાની રહેશે. એ સિવાય તમારા જે એનરોલમેન્ટ છે એના પર અસર પડી શકે. એટલે ફેઝ 1 ના ટેસ્ટિંગ માટે તમારે આટલું રાખવાનું રહેશે. ડિટેલ્સ ઓફ ટેસ્ટ આર બિલો આર એઝ ફોલોઝ. સાયન્સના વિષયો માટે ટોટલ 60 મિનિટનો સમયગાળો રહેશે અને આ 60 મિનિટના સમયગાળા દરમિયાન ફિઝિક્સ, મેથેમેટિક્સ અને ઇંગ્લિશના ધોરણ 12ના લેવલનો સિલેબસ જે છે એ પ્રમાણેના પ્રશ્નો પૂછાશે. સાયન્સ સિવાયના વિષયો માટે જેને અપ્લાય કર્યું છે એમને 45 મિનિટનો સમય આપવામાં આવશે અને એ પણ સીબીએસઈના 12મા ધોરણનો જે સિલેબસ છે એ કક્ષાનું રિઝનિંગ અને જનરલ અવેરનેસના પ્રશ્ન પૂછવામાં આવશે. ઉપરનું જે સાયન્સ સબ્જેક્ટ છે એની અંદર ફિઝિક્સ, મેથેમેટિક્સ અને ઇંગ્લિશના પ્રશ્ન પૂછવામાં આવશે. અધર દેન સાયન્સ સબ્જેક્ટ છે એને રિઝનિંગ અને જનરલ અવેરનેસના પ્રશ્ન પૂછવામાં આવશે. જે લોકોએ બંને સિલેક્ટ કર્યા છે, સાયન્સ એન્ડ અધર દેન સાયન્સ સબ્જેક્ટ, એને ટોટલ 85 મિનિટનો સમય છે અને એને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ, ઇંગ્લિશ અને રિઝનિંગ અને જનરલ અવેરનેસ આ બધા પ્રશ્નો છે પૂછવામાં આવશે. માર્કિંગ પેટર્ન શું છે? તો ઓનલાઈન ટેસ્ટ માટે 1 માર્ક ફોર એવરી કરે, સાચા જવાબ માટે 1 માર્ક.
કોઈ એટેમ્પ તમે નથી કરતા તો 0 માર્ક, અને ખોટો જવાબ તમે આપો છો તો -25 માર્કની સિસ્ટમ છે. હવે આ 25નો અને 26મો જે પેરેગ્રાફ છે હું તમને બહુ ડિટેલની અંદર ચર્ચા કરવાની જરૂર નથી. હું તમને શોર્ટની અંદર સમજાવી દઉં છું કે ફેઝ 2 ની અંદર જે તમે એક્ઝામ આપશો, બરાબર છે, એની ફોર્મ્યુલા બનશે, કટ ઓફ માર્કની ફોર્મ્યુલા બનશે. તો કટ ઓફ માર્કની ફોર્મ્યુલા કઈ રીતે બને કે જે તમે એક્ઝામ આપી છે એના માર્ક પરથી નહીં બને. એ એની જે પેનલ છે, એક્સપર્ટની પેનલ છે, એ ફોર્મ્યુલા બનાવશે. કેટલી જગ્યા છે, પરીક્ષામાં કેટલા લોકો ગેરહાજર રહ્યા, પેપર કેટલું હાર્ડ હતું, આ બધું ધ્યાનમાં રાખી અને એક માર્ક બધાને માર્ક આપશે. આ માર્કને કહેવાય છે નોર્મલાઇઝ માર્ક કહેવાશે. શું કહેવાશે? નોર્મલ માર્ક. તમે જે મેળવેલા માર્ક છે ને એકચ્યુઅલ માર્ક કહેવાશે. જે તમે 185 માર્કનું દાખલા પેપર હતું તેમાં તમે જેટલા મેળવ્યા એકચ્યુઅલ માર્ક્સ છે. જે નોર્મલાઇઝ માર્ક એટલે શું કે ઉપરની જે કન્ડિશન છે એ બધી ધ્યાનમાં રાખીને પેપર હાર્ડ કેટલું હતું, કેટલા લોકો હાજર રહ્યા, કેટલી રિક્વાયરમેન્ટ છે, આ બધું ધ્યાનમાં રાખી અને કટ ઓફ માર્ક એને નોર્મલાઇઝ માર્ક કહેવાશે. એટલે આગળની જે ફેઝ 2 ની પ્રક્રિયા છે એના માટે નોર્મલાઇઝ માર્કને ધ્યાનમાં લેવામાં આવશે, એકચ્યુઅલ માર્ક્સને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. કેન્ડિડેટ્સ આર to qualified in each paper individually in science subject and other than science subject with normalized mark. Normalized mark સાથે કેન્ડિડેટે બંને પેપર જેને આપ્યા છે અને સાયન્સના મેથડમાં કે અધર દેન સાયન્સ પેપર બંનેમાં અલગ અલગ સેપરેટલી એ પાસ કરી લેવાના રહેશે. બરાબર છે. પછી ફેઝ 2 ની એક્ઝામ લેવાશે. Soon after the declaration of result of phase 1 online test, cutoff will be applied in normalized mark score and the candidate in phase 1 test in shortlisted candidate in new admit card on the registered email IDs. Phase 2 test at a designed by ASC at the admit card of for phase 2 exam can be also downloaded online under the candidate logging on CASB web portal. In candidate have the report a stipulated date and time for the phase 2 and designed ASC along with the following. બરાબર છે. એટલે કે ફેઝ 1 પૂરો થાય એટલે તરત જ ફેઝ 2 શરૂ થશે. ફેઝ 2 માટે શોર્ટલિસ્ટ થયેલા કેન્ડિડેટ માટે એક બીજું નવું એડમિટ કાર્ડ લેશે. એ નવું એડમિટ કાર્ડ છે ઈમેલ આઈડી દ્વારા મોકલવામાં આવશે, અથવા ઈમેલ આઈડી દ્વારા જો ન હોય તો તમારે જે અગ્નિપથ વાયુ sidec.in વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી તમારે તમારું એડમિટ કાર્ડ છે એ મેળવી લેવાનું રહેશે. જ્યારે તમે ફેઝ 2 ની અંદર જાઓ ત્યારે તમારે સાથે કઈ કઈ વસ્તુ લઈ જવાની હોય, બરાબર છે, એમનું લિસ્ટ આપ્યું છે. કલર પ્રિન્ટ આઉટ ઓફ ફેઝ 2 એડમિટ કાર્ડ, ફેઝ 2 એડમિટ કાર્ડની કલર પ્રિન્ટ આઉટ, color print of duly filled application from the download and completion of online registration. ઓનલાઈન રજીસ્ટ્રેશન સમયે જે કંઈ પણ તમે ફોર્મ ફિલઅપ કર્યું છે એ એપ્લિકેશનની આખી ફોર્મ, પછી HB પેન્સિલ, ઇરેઝર, શાર્પનર, ગ્લુ સ્ટિક, સ્ટેપલર અને બ્લેક અને બ્લુ પોઈન્ટની બોલપેન સાથે રાખવાની રહેશે લખવા માટે. પછી 8 કોપી ઓફ અનએટેસ્ટેડ પાસપોર્ટ કલર ફોટોગ્રાફ વિચ આર યુઝ ઓનલાઈન એપ્લિકેશન. ઓનલાઈન એપ્લિકેશનમાં તમે જે ફોટો નાખ્યો છો એ જ ફોટાની 8 કોપી સાથે રાખવાની રહેશે. તો ઓરિજિનલ એન્ડ 4 એટેસ્ટેડ ફોટોકોપીઝ ઓફ મેટ્રિક્યુલેશન પાસિંગ સર્ટિફિકેટ, એટલે કે 10મા ધોરણની માર્કશીટની 4 ફોટોકોપી અને એક ઓરિજિનલ કોપી. બરાબર છે. ઓરિજિનલ એન્ડ સેલ્ફ એટેસ્ટેડ ફોટોકોપીઝ ઓફ મેટ્રિક્યુલેશન માર્કશીટ, ઓરિજિનલ એન્ડ 4 એટેસ્ટેડ ફોટોકોપી ઇન્ટરમીડિયેટ 12મા ધોરણની માર્કશીટ, ઓરિજિનલ અને 4 ફોટોકોપી એટલે 4 ઝેરોક્સ. બરાબર. એ 12મા ધોરણની, ડિપ્લોમાની અથવા વોકેશનલ ગાઈડન્સ આપણે જે કર્યું છે એમની 4 ફોટોકોપી તમારે રાખવાની રહેશે. સર્ટિફિકેટ ઓફ COAFP એટલે કે ચિલ્ડ્રન ફોર એરફોર્સ પર્સોનલ, એટલે કે કોઈ તમે તમારા ફાધર છે કોઈ એરફોર્સની અંદર કામ કરતા હોય એનું સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો એ સાથે રાખવાનું રહેશે. બરાબર છે.
ઓરિજિનલ ફેસ 1 એડમિટ કાર્ડ ડ્યુરિંગ ધ ફેસ 1 ટેસ્ટિંગ એરફોર્સ બેઝ ઇન્વેસ્ટિગેટર સિગ્નેચર. એટલે કે ફેસ 1 માં તમે જે પરીક્ષા પાસ કરી છે એમાં જે તમારા એક્ઝામના ઇન્વેસ્ટિગેટર હતા એમની સહી વાળું એડમિટ કાર્ડ તમારે સાથે રાખવાનું છે. એટલે એડમિટ કાર્ડ ફેસ 1 નું એડમિટ કાર્ડ પૂરું થયું એટલે એનું કામ પૂરું થયું અને ફેંકી દેવું કરવાનું નથી. એ સાચવીને રાખવાનું છે જ્યાં સુધી તમારું સિલેક્શન ન થાય ત્યાં સુધી. તમામ ડોક્યુમેન્ટ, એક આ નહીં, તમામ ડોક્યુમેન્ટ જેટલા તમે રજૂ કરો છો એ બધાની ઓરિજિનલ અને ફોટોકોપી તમારે સાચવીને રાખવાની છે. કે છે કે ઓરિજિનલ એન ફોર એટેસ્ટેડ ફોટોકોપીસ એનસીસી એ બી ઓર સી સર્ટિફિકેટ, બરાબર, એ પણ તમારે સાથે રાખવાનું છે. Candidate are discharged from the AIF if any reasons are not eligible for appear in selection list. એડિશનલ સ્કિલ ક્વોલિફિકેશન એન્ડ અચીવમેન્ટ. એડિશનલ તમારે કયા કયા ક્વોલિફિકેશન મેળવ્યા છે તમારી પાસે હોય, દાખલા તરીકે મોટર વ્હીકલ ડ્રાઇવિંગ હોય, મેન્ટેનન્સ હોય, હોસ્પિટાલિટી હોય, લોજિસ્ટિક હોય, એકાઉન્ટન્સી હોય, કેટરિંગ હોય, વેલ્ડિંગ હોય, આમાં કોઈ પણ આમાં દર્શાવેલી કોઈ પણ સ્કિલના કોઈ સર્ટિફિકેટ અચીવમેન્ટ્સ હોય તો સાથે જોડવાના છે. વેરિફિકેશન ઓફ એલિજિબિલિટી એટલે તમારા જે કંઈ પણ માર્કશીટ છે, બરાબર છે, એના ઉપરથી તમારા વેલિડેશન ફોર એલિજિબિલિટી થશે. તમારું વેલિડેશન થશે. તમારું ડોક્યુમેન્ટ છે આ મુદ્દાની અંદર એ જ કહેવા માંગે છે, બરાબર છે, કે એની અંદર તમારું શું થશે, આખું વેરિફિકેશન થશે. એની અંદર તમે કંઈ પણ ખોટી વિગત માલુમ પડી તો તમને એના માટે જે ભરતી પ્રક્રિયા માટે ગેરલાયક ઠેરવવામાં આવશે, બરાબર છે. એ જ વસ્તુ આની અંદર છે. The original passing certificate mark sheet shall not be retained on selection center, as same will be returned to candidates on completion of detail verification. Detail verification થશે એટલે તમારો ઓરિજિનલ જેટલા કંઈ પાસિંગ સર્ટિફિકેટ છે એ તમને પાછા પરત કરી દેવામાં આવશે. ઇન્ટરનેટ કોપી આર માર્કશીટ ઇઝ નોટ એપ્લિકેબલ. ઓરિજિનલ માર્કશીટ જોશે, ઇન્ટરનેટ કોપી ચાલશે નહીં. Candidate are strictly prohibited from the doing any rough work and writing anything else in admit card and issue phase 1 and phase 2. જે કાંઈ પણ કેન્ડિડેટ છે એ રફકામ એડમિટ કાર્ડનો છે રફકામ માટે ઉપયોગ કરી શકશે ને એવું કરશે તો એમના ઉપર પગલાં લેવામાં આવશે અને એને પરમનન્ટલી ડિરેક્ટ કરવામાં આવશે. પછી ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ PFT. Name of the shortlisted candidate who are qualified the online test shall be displayed on the CBSE web portal. On the template shall be the designed by ASC for the physical fitness test are applicably test 2. The PFTs are consist for the two parts, PFT1 and PFT2. બરાબર, PFT1 બે PFT નો અર્થ થાય છે ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ, બરાબર છે. તો કેન્ડિડેટ છે એ બે ફેઝની અંદર ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ દેવામાં આવશે. પહેલું છે 6 કિલોમીટર રન, સોરી 1.6 કિલોમીટર રન વિધિન 7 મિનિટ, અને એ મેલ કેન્ડિડેટ માટે. જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે વિધિન 8 મિનિટ. એટલે કે પુરુષ ઉમેદવાર 7 મિનિટમાં અને મહિલા ઉમેદવાર છે 8 મિનિટમાં 1600 મીટરની એટલે કે 1.6 કિલોમીટરની રન કરવો ફરજિયાત છે, બરાબર છે. ફેઝ 2 એ શરૂ કરવામાં આવશે, બરાબર છે. ફેઝ 2 ની અંદર મેલ અને ફિમેલ માટે અલગ અલગ છે. એમાં 10 પુલઅપ્સ, સોરી 10 પુશઅપ્સ છે એ 1 મિનિટમાં પૂરા કરવાના રહેશે. 10 સિટઅપ્સ છે 1 મિનિટ કરવામાં આવશે અને 20 સ્ક્વોટ છે પણ એમને 1 મિનિટની અંદર પૂરા કરવામાં આવશે. દોડ પછી આ 10 મિનિટના બ્રેક બાદ જ આ લેવામાં આવશે. એની અંદર પુશઅપ પછી 10 મિનિટનો બ્રેક, સિટઅપ્સ પછી 2 મિનિટનો અને સ્ક્વોટ એટલે 2 મિનિટના બ્રેક પછી તમને આ 10 સિટઅપ એ રીતે કરવામાં આવશે, બરાબર છે.
એ જ રીતે સેમ ફિમેલ માટે 10 સિટઅપ્સ એન્ડ 15 સ્ક્વોટ્સ, બરાબર, 1 મિનિટની અંદર. અને એને 10 સિટઅપ્સ છે એ 1 મિનિટ અને 30 સેકન્ડની અંદર પૂરા કરવામાં રહેશે, બરાબર છે. કેન્ડિડેટ એડવાઇસ ટુ બ્રિંગ અ સ્પોર્ટ શૂઝ એન્ડ શોર્ટ્સ ઓર ટ્રેક પેન્ટ અને સ્પોર્ટ શૂઝ છે સાથે લાવવાના રહેશે. આની અંદર તમે જે જોઈ શકો છો એ પ્રમાણે કોઈ પણ પ્રકારની ઇન્જરી થાય, કોઈ પણ પ્રકારનું નુકસાન થાય શારીરિક રીતે આ દરમિયાન, એના માટે ઇન્ડિયન એરફોર્સ છે જવાબદાર રહેશે નહીં. હવે ફેઝ 3 ની એક્ઝામ આવશે, જેને મેડિકલ એક્ઝામિનેશન કહેવામાં આવશે, બરાબર છે. એ મેડિકલ એક્ઝામિનેશનની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે જે એક્સપર્ટ ડોક્ટર છે એના દ્વારા એટલા ટેસ્ટ કરવામાં આવશે, બરાબર છે. બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ, બાયોકેમિસ્ટ્રી ટેસ્ટ, એક્સરે ચેસ્ટનો લેવામાં આવશે, બરાબર છે. આ બધું કરવામાં આવશે. ટૂંકમાં આખું ફિઝિકલ ટેસ્ટની જે પ્રોસેસ છે એની અંદર કરવામાં આવશે. હાઉ ટુ એપ્લાય કઈ રીતે કરવું? મિત્રો આ 4 નોટ છે અગત્યની છે, આપણે જોઈ લઈએ. કેન્ડિડેટ્સ આર એડવાઇઝ ટુ ગેટ અ tar and strain the remove from the teeth to appear medical examination. જ્યારે તમે મેડિકલ એક્ઝામિનેશન જ્યારે જાઓ ત્યારે દાંત છે એ સાફ કરીને જવા, કાન છે એ સાફ કરીને જવા, બરાબર છે. અને 5 દિવસ પહેલા જ તમારે 5 દિવસની અંદર તમારે જાતે રહેવા માટેની વ્યવસ્થા છે એ કરીને જવું, કારણ કે કોઈ પણ પ્રકારના ટીએ છે એ મળવા પાત્ર નથી, બરાબર છે. અને એક્ઝામ પાસ કરો એનો અર્થ એવો નથી કે તમે ઇન્ડિયન એરફોર્સના એમ્પ્લોય થઈ ગયા. જ્યારે તમારી પાસે ફાઇનલ કોલ લેટરની પછી તમારે તમને હાજર થવા માટે જાહેર કરવામાં આવે ત્યારે તમે ઇન્ડિયન એરફોર્સને એમ્પ્લોયમેન્ટ મળ્યું છે એમ કહેવાય, બરાબર છે. હવે હાઉ ટુ એપ્લાય કઈ રીતે કરવું? તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે અગ્નિપથ વાયુની જે વેબસાઇટ છે આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે એપ્લાય કરવાનું રહેશે. એમાં તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશન કરતા સમયે ડ્યુરિંગ ધ ઓનલાઈન રજીસ્ટ્રેશન ધ ફોલોઈંગ ડોક્યુમેન્ટ આર અપલોડેડ એઝ એપ્લિકેબલ, બરાબર. એટલા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. એક 10th નું માર્કશીટ, 12th નું માર્કશીટ કે હાયર ક્વોલિફિકેશન તમે કંઈ લીધું હોય, ડિપ્લોમા કર્યું હોય કે કોઈ નોન વોકેશનલ કોર્સ કર્યા હોય, એમનું એ તમારે ત્યાં એ અપલોડ કરવાનું રહેશે, બરાબર છે. તમારા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે, બરાબર છે. પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ છે એ ડિસેમ્બર 23 પહેલા, ડિસેમ્બર 23 પછી ક્લિક કરેલો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, બરાબર છે. એ તમારે અપલોડ કરવાનો રહેશે. ફોટોગ્રાફ ઇઝ ટેકન ધ કેન્ડિડેટ હોલ્ડિંગ અ બ્લેક સ્લેટ ઇન ફ્રન્ટ ઓફ ઇન હર ચેસ્ટ, પોતાના હાથમાં બ્લેક પ્લેટ પકડેલી ચેસ્ટ ઉપર રાખીને એ રીતે તમારે ફોટોગ્રાફ લેવાનો રહેશે, બરાબર છે. એ પાર્ટીની અંદર ક્લિયરલી પોતાનું નામ છે એ કેપિટલ લેટરની અંદર લખવાનું રહેશે. કેન્ડિડેટ છે એ પોતાના લેફ્ટ થમ ઇમ્પ્રેશન એટલે કે અંગૂઠાનું નિશાન, ડાબા હાથના અંગૂઠાનું નિશાન છે એ અપલોડ કરવાનું રહેશે. પોતાની સિગ્નેચર અપલોડ કરવાની રહેશે અને પોતાના પેરેન્ટની અથવા ગાર્ડિયનની સિગ્નેચર છે એ કરવાની રહેશે. એક્ઝામિનેશન ફી છે એ 550 રૂપિયા છે, અને એ પ્લસ જીએસટી લાગુ પડશે, બરાબર છે. એ તમારે ઓનલાઈન ફી ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ અથવા પેમેન્ટ ગેટવે દ્વારા તમે એ પેમેન્ટ કરી શકશો, બરાબર છે. એ રીતે છે. કેન્ડિડેટ છે એને પોતાના વેલિડ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આપવા ફરજિયાત છે. જ્યારે તમે જાઓ ત્યારે તમે આ જે કંઈ પણ ડોક્યુમેન્ટેશન છે એમની કલર પ્રિન્ટ રાખવી એ ફરજિયાત છે, બરાબર. એ જ રીતે આધાર કાર્ડની પણ ફરજિયાત
આધાર કાર્ડ રાખવું પણ જરૂરિયાત છે. એડમિટ કાર્ડમાં જે નામ છે એ પ્રમાણે તમારા આધાર કાર્ડની અંદર નામ હોવું જોઈએ. બરાબર છે, સાથે રાખવું ફરજિયાત છે. બરાબર છે. કાંઈ પણ તેમાં ડિટેલ જોતી હોય તો આ અગ્નિપથ વાયુ સીડેક.in ની વેબસાઇટ ઉપર તમને મળી રહેશે. જનરલ ઇન્સ્ટ્રક્શન છે જે કેન્ડિડેટ છે ફોલો કરવાના રહે છે. બરાબર, એ આપણી સાથે જે મેન ઇન્સ્ટ્રક્શન છે આપણે જોઈએ. રિક્વેસ્ટ ઓફ ચેન્જ ઓફ એક્ઝામિનેશન સેન્ટર સિલેક્શન ટેસ્ટ શેલ નોટ બી એન્ટર. બરાબર છે. એકવાર તમે ઓનલાઈન જ્યારે ઓનલાઈન તમારે લેવાની થાય એક્ઝામ, તેને સેન્ટર તમને મળી ગયું પછી તમને એ સેન્ટર બદલાવવા માટે કોઈ પણ અરજી કરશો તો એ અરજી છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. બરાબર છે, એ રીતનું છે. જનરલ સૂચનાઓ છે. પછી પ્રોવિઝનલ સિલેક્શન લિસ્ટ છે એ અગ્નિવાયુ.સીડેક.in ઉપરથી પ્રસિદ્ધ કરવામાં આવશે. બરાબર, 1 નવેમ્બર 2024 ના પ્રોવિઝનલ લિસ્ટ છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે. બરાબર છે. અને એનરોલમેન્ટ લિસ્ટ છે કે કોનું અગ્નિવાયુની અંદર સિલેક્શન થયું છે એનું લિસ્ટ છે 28 નવેમ્બર અને 2024 ના દ્વારા ઈ કોલ લેટર દ્વારા જ પ્રસિદ્ધ કરવામાં આવશે અને જે આપણા રજિસ્ટર ઈમેલ આઈડી ઉપર મોકલવામાં આવશે. બરાબર, કાંઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ પૂછપરછ કરવી હોય તો એના માટે અહીંયા તમને એડ્રેસ આપેલું છે. બરાબર છે, એ એડ્રેસ ઉપર, નવી દિલ્હીનું એડ્રેસ છે, એના ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો, અથવા અહીંયા જે ટેલિફોન નંબર આપ્યો છે ટેલિફોન ઉપર કોન્ટેક્ટ કરવાનો, અથવા આ ઈમેલ આઈડી ઉપર કોન્ટેક્ટ કરવાનો, અથવા આ જે અગ્નિપથ વાયુ સીડેક.in પોર્ટલ છે એની ઉપર તમારે લોગિન કરી અને ક્વેરી ફિલ કરવાની છે. બરાબર છે, એ વસ્તુ છે. તો અહીંયા આખી આ ભરતી પ્રક્રિયાની જે માહિતી છે એ પૂરી થાય છે. આ અંગે તમારે કોઈ પણ માર્ગદર્શન જોતું હોય તો જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખાતે આની અંદર તમે માર્ગદર્શન મેળવી શકો છો. અત્યારે કોમેન્ટ બોક્સમાં પણ તમે તમારા પ્રશ્ન છે લખીને જણાવી શકો છો. અમારી કચેરીનું એડ્રેસ હું તમને આપી દઉં છું. બ્લોક નંબર 9, જિલ્લા સેવા સદન 2, સાંદીપની આશ્રમ રોડ, પોરબંદર. તો અહીંયા તમે રૂબરૂ આવી અને પણ આના વિશે તમે કાંઈ પણ માહિતી લઈ શકો છો. તો આ સાથે આ વેબિનાર અહીંયા સમાપ્ત જાહેર કરીએ છીએ. આભાર. અસ્તુ. જય હિન્દ.